हवामान विभाग की आगाही प्रमाण वरसादे नवसारी जिला ने धमरोड़ियों छे। त्यारे भारे वरसाद कारण चिखली तालुका में पसार थती कावेरी नदी गांडीतूर बनता 25 जेटला लोकोनु स्थलांतर करवामां आव्युं छे। एनडीआरएफ की टीम न पहुंची शकता खुंद और गोलवाड़ विस्तार में 8 वधु लोकोने एरलिफ्ट करवामां आव्या छे अने हजी हेलिकॉप्टर द्वारा एरलिफ्ट करवानी कामगीरी चालू छे। त्यारे एनडीआरएफ की टीम द्वारा पण रेस्क्यू ऑपरेशन हाथ धरायुं छे। चिखली तालुकामांथी पसार थती कावेरी नदीए रुद्र स्वरूप धारण करता चिखली पंथकना કેટલાક વિસ્તારોમાં લોકોમાં પાણી ફસાઈ ગયા છે। નદી નજીક આવેલા મહોલ્લામાંથી 25 જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે। જો કે એનડીઆરએફ ન પહોંચી શકતા તેવી સ્થિતિ ઉત્પન્ન થતા જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક એરલિફ્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં હેલિકોપ્ટર દ્વારા ખોંદ અને ગોલવાડ વિસ્તારમાંથી 7-8 લોકોને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યા છે। આ ઉપરાંત ચીખલીના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે રહેણાંકમાં પાણી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા, ત્યારે વહીવટીતંત્રએ તાત્કાલિક ત્યાં એનડીઆરએફની ટુકડીને મોકલ્યા હતા, ત્યારે પીએસઆઈ દ્વારા પણ બાળકનું રેસ્ક્યુ કરાવ્યું હતું। હાલમાં નવસારી શહેર અને જિલ્લો વરસાદી આફતથી અનેક લોકો ઘરોમાં કેદ થયા છે। નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા શહેરીજનોને અપીલ કરતો મેસેજ વહેતો કર્યો હતો, જેમાં નીચાણવાળા વિસ્તારના લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે અપીલ કરવામાં આવી હતી, તેમજ સમગ્ર રાત્રિ દરમિયાન પાલિકા અને વહીવટીતંત્રએ મહેનત કરી લોકોને સ્થળાંતર કર્યા હતા। જ્યારે આજે ચીખલી હાઈવે પર ભરાયેલા પાણીને જોતા લોકોને ચીખલી હાઈવેનો ઉપયોગ ન કરવા માટેનો પણ મેસેજ વહેતો કરવામાં આવ્યો હતો। નવસારી જિલ્લામાં આપની ત્રણ નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને એક સાથે આ નદીઓના જે લેવલ છે ખતરાની સપાટીથી ઉપર થયા છે। જિલ્લા વહીવટીતંત્ર બધા લોકોને ઇવેક્યુએટ કરી લીધા છે, તેમ છતાં અમુક લોકો જે છૂટાછવા ફસાયા છે અને જે પહેલે નહીં નીકળ્યા આશ્રય સ્થાનમાં જવા માટે, એ લોકો તરફથી આપને રજૂઆતો મળે છે અને અમારા જિલ્લામાં એનડીઆરએફની ટીમ એને સતત કાઢે છે। નવસારી સિટીની અંદર જે એનડીઆરએફની એક કંપની તૈનાત છે એ અત્યારે નવીનગરમાં 8 લોકોને રેસ્ક્યુ કર્યા છે અને એક બીજી ટીમ જે અમારી બિલીમોરા તૈનાત હતી એ વાંસદા ખાતે પ્રતાપનગરમાં 21 લોકો ફસાયા હતા, એ લોકોને મને જાણકારી મળી છે સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવે છે। સાથે વલસાડ જિલ્લામાંથી પણ આપને મદદ લેવામાં આવી અને એની એક કંપની ઓન ધ વે છે અને આપણા જિલ્લામાં આવી જવાની છે અને રાજ્ય સરકારમાં રજૂઆત કરતાં સુરત જિલ્લામાંથી એક કંપની આપને મળી છે અને એ લોકો પણ બારડોલીથી આપણા પાસે આવે છે મદદ માટે। તો નવસારી જિલ્લા આ કુદરતી આફતને સામના કરવા માટે સારી રીતે સજ્જ છે। 4 એનડીઆરએફની કંપની છે, દરેક ગામડાઓમાં આપની ટીમ છે જે લોકોને સુરક્ષિત રીતે કાઢે છે અને સાથે સાથે એક વસ્તુ આ પણ એક ધ્યાન લેવી જરૂર છે, મીડિયાને મારફતે હું જણાવવા માગું છું, નેશનલ હાઈવે જે સુરતથી બોમ્બે અમદાવાદથી બોમ્બે જાય છે એમાં ચીખલીથી આલીપુરના વચ્ચે પાણી આવવાથી અત્યારે બંધ કરવામાં આવે છે, તો અમુક ટ્રાફિકના ઇસ્યુ ત્યાં સર્જાઈ શકે છે, તો બધા લોકો તમારી વિનંતી છે અત્યારે આ રસ્તાનો ઉપયોગ કરવાનું એ ટાળે અને સુરતથી સચિન થઈને મરુલીજાના જે રસ્તા છે એ પણ અત્યારે બંધ છે પૂર્ણા નદીના પૂરના લીધે। તો અત્યારે બધા લોકો તે મારી અપીલ છે કે એમના વિસ્તારમાં રહે અને જ્યાં સુધી આ પૂરની સ્થિતિ નોર્મલ નહીં થાય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળે।